હવે દિવાળી નજીક આવી રહી છે તો બધા એ જ વિચારતા હશે કે દિવાળીના નાસ્તામાં કઈ કઈ વાનગીઓ બનાવીએ. તો આજે હું તમારા માટે એકદમ માર્કેટ જેવા કચ્છી પકવાનની રેસીપી લઈને આવી છું, જે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે. આ પકવાન તમે ઘરે સરળતાથી તૈયાર કરી શકો છો અને એટલા સરસ લાગે છે ને, ચા સાથે તો મજા પડી જાય એવા છે. અને તમે એકવાર બનાવો ને તો મહિના દિવસ સુધી એવા ને એવા તાજા રહે છે. બસ આ પકવાનને વાળવાની ટ્રીક જ અલગ છે. તો છેક સુધી વિડીયો જોજો સ્કીપ કર્યા વગર. તો ચાલો પકવાન બનાવવાનું શરૂ કરીએ. તો અહીં આપણે 1 કપ એટલે કે વજનમાં 150 ગ્રામ જેવો મેંદો લીધો છે. પકવાન છે એ મેંદામાંથી જ બને છે અને આમાંથી 15 થી 16 જેટલા નાના નાના પકવાન તૈયાર થશે. હવે મોણ માટે 3 ચમચી જેવું તેલ ઉમેરી દેવાનું છે. તેલ પૂરતા પ્રમાણમાં ઉમેરવાનું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે ઓગાળીને લેશું, એટલે કે અહીં 1/4 કપ જેવા પાણીમાં મીઠાને ઓગાળી લીધું છે. હવે આ પાણી વડે આપણે લોટ બાંધવાનો છે. તો સૌથી પહેલાં આપણે જે તેલ ઉમેર્યું એને લોટમાં એકદમ સારી રીતના મિક્સ કરી લેવાનું છે. મોણ ઉમેરીને તો પકવાન છે ને એ થોડા સોફ્ટ બને છે. તો હવે બધું લોટમાં તેલ મિક્સ કરીને થોડું પાણી ઉમેરીને રોટલી જેવો સોફ્ટ લોટ બાંધવાનો છે. અહીં કડક લોટ નથી બાંધવાનો, રોટલી જેવો સોફ્ટ લોટ બાંધવાનો છે, જેથી તમને વણતા પણ ફાવે અને જે પકવાનના લેયર તૈયાર થાય છે ને એ સરસ થાય. તો અહીં આપણે પા કપ ઉપર 2 થી 3 ચમચી જેવું પાણી થાય એટલું પાણી ઉમેરીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. પકવાનના લોટમાં જો તમે જરાય તેલ ના ઉમેરો ને તો વધારે કડક થાય છે, એટલે તેલ તમારે ખાસ ઉમેરવાનું, જેથી ખાવામાં સોફ્ટ લાગે. હવે અહીં સોફ્ટ લોટ બંધાઈ ગયો છે અને થોડું ફરી તેલ ઉમેરીને લોટને સારી રીતના કૂણવી લેવાનો છે. જેમ જેમ લોટને કૂણવતા જઈશું એમ લોટ એકદમ મુલાયમ અને સોફ્ટ થતો જશે. તો આ સ્ટેપ છે એ અગત્યનું છે. તમારે લોટને ખૂબ જ કૂણવવાનો છે. કૂણવાઈ જાય એટલે આપણે એને અડધી કલાક રેસ્ટ આપવાનો છે. લોટને રેસ્ટ આપીને ફરી પાછો આપણે કૂણવીએ એટલે એમાં વધારે ચીકાશ આવતી જશે, એટલે વણીને ખેંચીએ તો તૂટે નહીં. હવે પકવાન બનાવવા માટે આપણે ડાલડા ઘીનો ઉપયોગ કરવાનો છે. માર્કેટમાં પણ ડાલડા ઘીનો ઉપયોગ થતો હોય છે. તો કોઈ સારી બ્રાન્ડનું ડાલડા ઘી હોય એનો તમારે યુઝ કરવાનો, જેથી પકવાન સરસ બને. હવે લોટને અડધી કલાક રેસ્ટ આપી દીધો છે. તો ફરી પાછો લોટને આપણે કૂણવી લેવાનો છે. તમે જોઈ શકો છો લોટ એકદમ બટર જેવો મુલાયમ થઈ ગયો છે. આપણે જેમ એને કૂણવીએ ને એમ એ વધારે ને વધારે સ્મૂધ અને લીસો થતો જાય છે. સાથે વધારે ને વધારે કલરમાં સફેદ થતો જાય છે. તો ફરી થોડું તેલ લઈને લોટને વધારે કૂણવી લઈશું. આ પ્રોસિજર છે એ તમારે 8 થી 10 મિનિટ કરવાની છે, એટલે સરસ મજાનો લોટ તૈયાર થઈ જાય. હવે તમે જોઈ શકો છો લોટ સોફ્ટ છે, અને કેટલો સોફ્ટ છે હું તમને બતાવું. તમે હાથેથી જ એને સ્પ્રેડ કરો ને તો સ્પ્રેડ થઈ જાય એવી એની કન્સિસ્ટન્સી છે. તો આવો તમારો લોટ હોવો જોઈએ. તો હવે લોટ સરસ કૂણવાઈ ગયો છે અને સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ લોટમાંથી આપણે 2 ભાગ કરીને લુવા બનાવી લઈએ. તો સૌથી પહેલાં એક ભાગમાંથી આપણે લુવા બનાવી લઈશું. તો 3 જેટલા લુવા તૈયાર થશે આટલા લોટમાંથી. તો એમાંથી રોટલી વણી લઈશું. તો પાટલા ઉપર તેલ લગાવી લઈએ અને લોટમાંથી 3 લુવા બનાવીશું. પછી તમારે જેટલી રોટલી મોટી કરવી હોય એ પ્રમાણે લુવા તૈયાર કરવાના. હવે રોટલી છે એકદમ પાતળી વણાય એ માટે મેંદાના લોટનો ઉપયોગ કરીશું. અત્યારે લોટ લઈ લેવો, કારણ કે તો જ પાતળી રોટલી વણાશે. તો મેં અહીં 2 રોટલી ઓલરેડી વણી લીધી છે અને ત્રીજી રોટલી વણી રહી છું. તો એકદમ પાતળી કરવાની છે. થોડો લોટ લેતા જવાનો અને વણતા જવાનો, જેથી વેલણમાં ચોટે નહીં. લોટ લઈને વણશો ને એટલે જેટલી તમારે પાતળી વણવી હશે ને એટલી વણી શકાશે. તો આપણે અહીં ત્રીજી રોટલી પણ વણી લીધી છે અને હવે આ રોટલી ઉપર આપણે ઘી ચોપડવાનું છે. તો ડાલડા ઘી લીધું છે અને એ જ આ રોટલી ઉપર સ્પ્રેડ કરી લઈશું. તમે રોટલીની થિકનેસ જોઈ શકો છો, એકદમ પતલી છે. હવે ચમચીમાં ડાલડા ઘી લઈ અને રોટલી ઉપર સ્પ્રેડ કરી લઈશું. તો વધારે પ્રમાણમાં જ લગાવવાનું છે, બહુ આછું ન લગાવવું. થોડું રોટલી ઉપર દેખાય એટલું તમારે ઘી લગાવવાનું છે. અહીં થીણું ઘી છે, ઘી ગરમ કરીને નહીં લગાવવાનું, થીણા ઘીનો જ ઉપયોગ કરવાનો. તો આપણે એક રોટલી ઉપર આવી રીતના લગાવી લીધું છે. થોડો લોટ ભભરાવીશું એટલે રોટલી ચોટે નહીં. હવે આ રોટલી ઉપર આપણે બીજી રોટલી પણ ગોઠવી દીધી છે અને એની ઉપર પણ ઘીને સ્પ્રેડ કરી લીધું છે. સાથે થોડો લોટ પણ છાંટી દઈશું. હવે આની ઉપર ત્રીજી રોટલીને પણ ગોઠવી દેવાની છે. તો અહીં ત્રણેય રોટલી આપણે એક સરખી જ વણી છે.
તમારે જેટલી રોટલી લેવી હોય ને એટલી લઈ શકાય, 4 લઈ શકાય, 5 લઈ શકાય. તમારે જેટલા મોટા પકવાન કરવા હોય ને એટલું તમારે રોટલી વધારે લઈ લેવાની. તો હું અહીં મીડિયમ સાઇઝના પકવાન કરી રહી છું, તો માત્ર 3 રોટલીનો જ ઉપયોગ કરી રહી છું. હવે આ છેલ્લી રોટલી ઉપર પણ આપણે ઘી અને મેંદો લગાવી લીધું છે. હવે તમે જોઈ શકો છો હું આવી રીતના પિઝા કટર લઈને કટ કરી રહી છું. તો જે સ્ટ્રીપ છે એ તમારે બહુ જાડી નહીં કરવાની, પતલી પતલી કરવાની, એટલે લેયર છે ને એ પતલા પતલા તૈયાર થાય. તો આપણે એકદમ પતલી એવી સ્ટ્રીપ તૈયાર કરી લીધી છે. તો હવે આ સ્ટ્રીપને આપણે ગોળ ગોળ વાળવાની છે. તો થોડી થોડી ખેંચતા જશું અને વાળતા જશું. અહીં એકદમ હળવે હાથે ગોળ ગોળ વાળતા જવાનું છે, બહુ વધારે પ્રેસ નહીં કરવાનું. પ્રેસ કરશો ને તો લેયર્સ દબાઈ જશે. તો આવી રીતના આપણે થોડું થોડું ખેંચી અને ગોળ ગોળ વાળતા જવાનું છે. તો જુઓ અહીં એક સરસ મજાનો રોલ તૈયાર થઈ ગયો છે. હવે આને થોડો હાથેથી દબાવી દઈશું. તો આવી જ રીતના આપણે બધી જેટલી સ્ટ્રીપ દેખાય છે એ બધી સ્ટ્રીપને ગોળ ગોળ વાળીને આવા રોલ તૈયાર કરી લેવાના છે. તો ગોળ ગોળ વાળતા જવાનું અને ખેંચતા જવાનું. થોડું ખેંચશો ને તો મેંદો ખેંચાશે ખરો અને પતલી તમારી સ્ટ્રીપ તૈયાર થશે. છેલ્લો જે છેડો હોય એ નીચે દબાવીને પ્રેસ કરી દેવું, જેથી તળતી વખતે ખુલી ન જાય. તો બસ આવી રીતના આપણે બધા રોલ તૈયાર કરી લીધા છે. 3 રોટલીમાંથી 8 થી 9 જેટલા પકવાન તૈયાર થશે. હવે બાકી રહેલા લોટમાંથી પણ આવી જ રીતના રોલ તૈયાર કરી લેવાના છે. હવે આ રોલને આપણે પૂરીની જેમ દબાવવાના છે. તો પાટલા ઉપર થોડું તેલ લગાવી દઈશું અને જે આ રોલ છે એને આપણે હળવા હાથેથી આવી રીતના દબાવી દઈશું. વધારે પડતું પ્રેસ નહીં કરવાનું, નહીંતર લેયર છે ને દબાઈ જશે. લેયર સરસ રીતના ખુલે તળાતા, એટલા માટે જ આપણે ઘીનો વધારે ઉપયોગ કરવાનો છે, એટલે લેયર એકદમ સરસ છૂટા પડે. ઘી બરોબર લગાવ્યું હશે ને તો વણશું ને તો પણ લેયર આખા દેખાશે. તો તમે અહીં જોઈ શકો છો લેયર દેખાઈ રહ્યા છે. તો આવી જ રીતના બાકી રોલમાંથી આપણે પૂરી તૈયાર કરી લેવાની છે. સૌથી પહેલાં તમારે સાઈડમાંથી એને પ્રેસ કરી લેવું અને પછી તમે વચ્ચેથી દબાવશો ને એટલે બધા લેયર્સ છે ને છેક સુધી ફેલાઈ જશે. તો આવી રીતના કરવાનું. સાઈડમાંથી પહેલાં તમારે પ્રેસ કરી દેવાનું અને વચ્ચેથી તમે કરશો એટલે જે વચ્ચેના લેયર્સ છે એ છેક સુધી સ્પ્રેડ થશે. તો આવી રીતના આપણે બધા પકવાનને તૈયાર કરી લેવાના છે. સાથે તેલ પણ મીડિયમ ગરમ થઈ ચૂક્યું છે. બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું. ધીરે ધીરે પકવાન તળાતા ઉપર આવે એટલું મીડિયમ ગરમ તેલ રાખવાનું છે. તો આપણે અહીં 3 જેટલા પકવાન ઉમેરી દીધા છે. હવે પકવાનના લેયર છૂટા પડે ને એ માટે આવું સળિયા જેવું લઈ લેવાનું, અથવા તો તમે કાંટા ચમચી લઈ લો ને તો પણ ચાલે. તો આવી રીતના પકવાનના લેયર છે ને એ થોડા ઘણા છૂટા કરતા જવાના, એટલે શું કે એકબીજા સાથે ચીપકી ન જાય અને અંદર સુધી પકવાન તળાતા કાચા ન રહે. તો સળિયા વડે દરેક પકવાનને આવી રીતના હલાવી લેવા. ગરમ તેલમાં જ્યારે તમે પકવાન ઉમેરો ને ત્યારે તમારે તરત જ આવી રીતના કરી લેવાનું, કારણ કે ત્યારે પકવાન હજી તળાતા હોય એટલે અંદરથી સોફ્ટ હોય, એટલે પકવાનના જે લેયર હોય એ છૂટા પડતા જાય. પણ તળાઈ ગયા પછી પકવાન છે એ અંદરથી કડક થતું જાય છે અને પછી તમે એને છૂટા પાડવા જશો તો એ તૂટતા જશે. એટલે એવું ન થાય. એટલે જ્યારે તેલમાં પકવાન ઉમેરો ને ત્યારે તમારે એના લેયર છૂટા કરી લેવા. હવે ધીરે ધીરે તળાતા પકવાનનો કલર થોડો લાઇટ બ્રાઉન કલર આવી જાય ને ત્યાં સુધી તળવાના છે. ધીરે ધીરે તળાતા એકદમ ક્રિસ્પી પણ થઈ જશે અને વચ્ચેથી કાચા પણ નહીં રહે. તો જુઓ કેટલો સરસ કલર આવી ગયો છે. અહીં લેયર પણ તમે જોઈ શકો છો એકદમ છૂટા પડી ગયા છે. તો આવી રીતના આપણે બધા પકવાનને તળી લેવાના છે. તો જુઓ એકદમ લાગી રહ્યા છે ને માર્કેટ જેવા. તો બસ આ જ રીતના તમારે બધા પકવાનને તૈયાર કરી લેવાના છે. પકવાન બનાવવા ખૂબ જ ઓછી સામગ્રીનો ઉપયોગ થાય છે. બનાવવા સરળ છે પણ મહેનત માગી લે એવા છે. તો દરેક સ્ટેપ તમારે ધ્યાન રાખીને ફોલો કરવાનું છે. વણતી વખતે પણ ધ્યાન રાખવાનું છે અને તળતી વખતે પણ આવી રીતના ફોર્ક કે કોઈ સળિયાનો ઉપયોગ કરીને લેયરને છૂટા પાડતા જવાનું છે, જેથી તમારા પકવાન છે ને એકદમ માર્કેટ જેવા તૈયાર થાય. તો આ પકવાન તમારે જેટલા ક્રિસ્પી કરવા હોય ને એટલા તળી લેવાના છે. તો ખાવામાં એકદમ ક્રિસ્પી લાગતા આ પકવાન સાથે સાથે સોફ્ટ પણ હોય છે. એટલે લોટ બાંધતી વખતે, વણતી વખતે, તળતી વખતે બધી રીતના તમારે ધ્યાન રાખવાનું છે, જેથી મસ્ત મજાના પકવાન તૈયાર થાય. તો આપણે આવી રીતના બધા પકવાનને તૈયાર કરી લીધા છે. તો જુઓ કેટલા સરસ દેખાઈ રહ્યા છે. આ પકવાન મહિના દિવસ સુધી સારા રહે છે અને ચા સાથે તો ખૂબ જ મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ,
તમે પણ આ રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આજે આપણે સાદા બનાવ્યા છે, પણ મરીવાળા ખાવા હોય ને તો ઉપરથી આવી રીતના મરી છાંટી દેવાના, એટલે સરસ મજાના મરીવાળા પણ તૈયાર થઈ શકે છે. તો આવી અલગ અલગ રીતના પકવાન તમને બજારમાં મળી જાય છે, જેમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મરી વગેરે છાંટેલા હોય છે. તો એવા મસાલા પકવાન પણ તમે ઘરે તૈયાર કરી શકો છો. તો જુઓ કેટલો સરસ દેખાવ આવી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થાય છે ને. આ દિવાળીએ તમે પણ આવી રીતે બનાવજો. જો તમને આજની આ રેસીપી અને વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક અને શેર જરૂરથી કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી ફોલો કરજો. તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.